ભાઈ નવી ગાડી લેવા જતા હોય તો 1 મિનિટ ઉભા રહી જજો અને આ વિડીયો જોઈ લેજો। આજે તમારા માટે લઈને આવ્યો છું ખાલી 10 દિવસ જૂની ગ્રાન્ડ i10 નિયોસ। હા મિત્રો, ખાલી 10 જ દિવસ જૂની નિયોસ સ્પોર્ટ્સ ઓપ્શનલ ઓટોમેટિકમાં। અને કિલોમીટરની વાત કરું તો ખાલી 57 કિલોમીટર। હા ભાઈ, કંપનીથી બહાર જ આવી છે, ખાલી 57 કિલોમીટર। ભાઈ મોડલની વાત કરું તો 2026ની બીજા મહિનાની ગાડી છે। ગાડીના ફીચર્સની વાત કરું તો ગાડીનો તમને પ્રોજેક્ટર લાઇટ સેટઅપ મળી જશે, ડાયમંડ કટ એલો વ્હીલ મળી જશે, કીલેસ એન્ટ્રી મળી જશે, એકદમ પેટી પેક શોરૂમ કન્ડિશનની ગાડી છે ભાઈ। ખાલી શોરૂમમાંથી બહાર જ આવી છે હજુ તો ખાલી ગાડીનું ઇન્ટિરિયર ચેકઆઉટ કરો, એકદમ શોરૂમ કન્ડિશનનું ઇન્ટિરિયર મળી જશે, સાથે લેધરના સીટ કવર પણ મળી જવાના છે। તો ગાડીના ફીચર્સની વાત કરું તો સ્ટાર્ટ સ્ટોપ બટન, ક્રૂઝ કંટ્રોલ, સ્ટીરિંગ કંટ્રોલ, ઓટો ક્લાઇમેટ એસી, ટચ સ્ક્રીન મ્યુઝિક સિસ્ટમ, 6 એરબેગનો સેટઅપ મળી જવાનો છે। ગાડી ઓટોમેટિકમાં મળવાની છે તમને। એની વધારે માહિતી જોતી હોય તો ડિસ્પ્લે પર નંબર આપેલો છે, જરૂરથી કોલ કરી લેજો। અને ગાડી જોવા માટે કુમકુમ મોટર્સ, એસજી હાઈવે ગોતા, અમદાવાદમાં વિઝિટ કરવાનું ના ભૂલતા।